गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 10 गणित प्रकरण नंबर 3 ની અંદર આજે આપણે ચોકડી ગુણાકારની રીતમાં સ્વાધ્યાય 3.5 ની અંદર દાખલા નંબર 2 ની વાત કરવાની છે કે જેની અંદર બે એક્ઝામ્પલ છે, ત્યાર પછી દાખલા નંબર 3 ની વાત કરવાની છે. ચોકડી ગુણાકારના આપણે સ્વાધ્યાય 3.5 ની અંદર ચાર દાખલા જોયા બાદ આજે દાખલા નંબર 2 ની અંદર પહેલો દાખલો નીચેના સુરેખ સમીકરણને a અને b ની કઈ કિંમતો માટે અનંત ઉકેલ મેળવો, અનંત ઉકેલ જ્યારે મેળવવાનો હોય ત્યારે એનું એક સૂત્ર છે કે a1/a2 b1/b2 c1/c2 બંને ઇક્વલ ટુ થાય. આ શું છે સાહેબ? તો તમને અહીંયા સમીકરણ આપ્યું છે 2x + 3y = 7. આ સમીકરણ 1 છે. બીજું છે a - b (x) + a + b (12y) = 3a + b - 2. આ અચલ પદ છે. ચોકડી ગુણાકારની રીત કરવાની હોય ત્યારે સૌ પ્રથમ આપણે પ્રમાણિત સ્વરૂપમાં સમીકરણને ગોઠવવું પડે. તો આને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવાનું હોય એટલે x y અને અચલ પદ બરાબરની આ સાઈડ આપણે ચેન્જ કરી નાખીએ છીએ. અહીંયા પ્લસ હશે, આ બાજુ માઇનસ, બરાબર અહીંયા 0 થઈ જાય, થઈ ગયું. પણ તમે જોઈ શકો છો કે 2x + 3y - 7 = 0. એ જ રીતે આ પદ પણ થાય કે a - b (x) + a + b (y) - 3a + b - 2 = 0. તો x ના જે સહગુણક કહેવાય ને a1 કહેવાય, બીજા સમીકરણના x ના સહગુણક છે ને a2 કહેવાય. b1 એટલે અહીંયા 3 આવશે, b2 એટલે a + b આવશે, c1 એટલે -7 આવશે. એટલે આપણે સમીકરણની અંદર અહીંયા જુઓ કે જ્યારે ચોકડી ગુણાકાર હોય ત્યારે નિશાની ધ્યાનમાં નથી લેવાની, 7 આવશે, અહીંયા આવશે 3a + b - 2. આ સમીકરણના પદ આવે છે. તો આપણે અનંત ઉકેલ શોધવાનો છે, એટલે કે a1/a2 b1/b2 c1/c2 રકમ લખી. a1 એટલે કેટલા આવશે 2, a2 એટલે a - b, b1 એટલે 3, b2 એટલે a + b, c1 એટલે 7, c2 એટલે 3a + b - 2. હવે શું કરવાનું છે? તો સૌ પ્રથમ આ બે પદને સરખાવવાના, આની ઉપરથી આપણે a અથવા b નું પદ મળશે. ત્યાર પછી આ બે પદને સરખાવવાના, તેના ઉપરથી આપણે બીજી a અથવા b માંથી જે બાકી હશે એ રકમ મળશે. ચેક કરીએ આપણે, પેલા લખીએ છીએ હવે કરીને 2/a - b = 3/a + b. ચોકડી ગુણાકાર કરીએ, બે નો ગુણાકાર અહીંયા થશે 2/a + b, 3 નો ગુણાકાર આની સાથે 3/a - b. જો બે નો ગુણાકાર કૌંસની અંદર થાય તો 2 × a 2a પ્લસ 2 × b 2b બરાબર 3 × a 3a માઇનસ 3 × b 3b બરાબર ની આ સાઈડ 3a પ્લસ છે તો 2a આ બાજુ જાય એટલે કેવા થઈ જશે માઇનસ, અહીંયા 2b છે એ પ્લસ છે, 3b માઇનસ છે બરાબર ની આ સાઈડ આવે તો શું થશે પ્લસ. એટલે bb વાળા પર એક બાજુ અને aa વાળા પર એક બાજુ ગોઠવીને આપણે દાખલું આગળ ભણીએ. 3b + 5 2b એટલે થશે 5b, 3a માંથી 2a જશે, 3a માંથી 2a જાય તો શું વધે a, તો આ આવ્યું a ની કિંમત આવી a = 5. હવે એ જ પ્રમાણે બીજું અને ત્રીજું પદ સરખાઈ નાખીએ. આપણે આ બે સરખાવવા, પેલા આ બે સરખાવવાના પછી આ બે સરખાવવા, ક્યારે અનંત ઉકેલની માહિતી આપે ત્યારે જ. આ દાખલો આ રીતે જ ગણાય, તમને પૂછાય તો એમાં કોઈ બીજો ફેરફાર ના થાય, આ પદથી જ a અને b ની કિંમતો મેળવી શકાય છે. આગળ વધીએ, બીજું પદ લીધું 3/a + b, 7/3a + b - 2, ચોકડી ગુણાકાર કર્યો આપણે, ચોકડી ગુણાકાર 3 સાથે આ પદનો અહીંયા ગોઠવણી કરી આપણે 3/3a + b - 2 = 7 a + b, અંદર ગુણાકાર કરીએ 3 × 3 = 9a પ્લસ 3 × b = 3b 3 × 6 = 7 7 × a કેટલા થશે 7a પ્લસ 7 × b = 7b. હવે શું કરશું, પદ ગોઠવીએ કે 9a છે, 7a આ બાજુ 9, 9a
माइनस सात ए माइनस छ बराबर अहिया शू गया सात बी तो त्रण बी आ बाजू रही गया तो माइनस थी जैसे नौ ए माथी सात ए जैसे कितना आया टू ए माइनस छ सात बी माथी त्रण बी बात थसे कितना आवशे चार बी अहिया ध्यान रखो ए नी जगह पांच बी लखवाना छे तो हूँ शू करू छू अहिया जे ए छे एनी जगह कितना लखीश एनी जगह कितना लखीश पांच बी लखी नाखीश ध्यान रखो अहिया टू एनी जगह हूँ लखीश पांच बी कंस में आवशे पांच बी माइनस छ बराबर चार बी पांच दू दस बी माइनस छ बराबर चार बी चार बी आ बाजू आवशे दस बी माथी चार बी शू थशे बाद थाय અને માઇનસ 6 જે આ બાજુ હતો પ્લસ થાય 10 બી માંથી 4 બી જશે એટલે કેટલા હશે 6 બી બરાબર 6 તો બી બરાબર 6 છેદમાં ગુણાકારમાંથી ભાગાકારમાં 6 6 એકા 6 એટલે જવાબ શું આવ્યો 1 એટલે બી બરાબર જવાબ શું આવે છે 1 આવે છે હવે વિદ્યાર્થી મિત્રો બી બરાબર 1 આયા હવે બી બરાબર 1 છે એને આપણે આ સમીકરણમાં મૂકી દઈશું કે જ્યાં a બરાબર 5b હતા એમાં b ની જગ્યાએ 1 મૂકવાનું છે b બરાબર 1 મૂકતા એવું લખી નાખ્યું મેં 5 b ની જગ્યાએ 1 મૂકો એટલે 5 એકા 5 તો a ની કિંમત કઈ મળે છે 5 b ની કિંમત કઈ મળી 1 અહીંયા તમે એવું કીધું કે નીચેના સુરેખ સમીકરણની અંદર a અને b ની કઈ કિંમત માટે ઘણા ઉકેલ મળે છે તો a બરાબર 5 અને b બરાબર 1 ની કિંમત માટે અનંત ઉકેલ મળે છે જ્યારે પણ અનંત ઉકેલ કે એટલે તમારે આ ત્રણેય a1 a2 બરાબર b1 b2 બરાબર c1 c2 ઇક્વલ ટુ રાખવાના જ્યારે આ દાખલાની અંદર દાખલા નંબર 2 માં કંઈક શું કહેવા માંગે છે કે સુરેખ સમીકરણ યુગ્મની k ની કઈ કિંમત માટે ઉકેલ ન મળે ઉકેલ ન મળે એવું કે ત્યારે a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 નોટ ઇક્વલ ટુ c1 છેદમાં c2 આવે તમને સમીકરણ આપેલા જ હશે બે સમીકરણ આપી દે ચેપ્ટરનું નામ જ છે દ્વિચલ સુરેખ સમીકરણ બે સમીકરણ તમને આપી દે છે ત્રિચલ 1 અને 2 એના બે સમીકરણ આ અચલ પર છે અહીંયા સૌપ્રથમ આપણે સમીકરણ આપી દીધા છે k ની કિંમત શોધવાની છે k બરાબર જે રકમ આવે એ દ્વારા ઉકેલ ન મળે એવું દર્શાવવાનું છે તો એની માટે સૌપ્રથમ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવા પડે પ્રમાણિત સ્વરૂપ એટલે શું x ની કિંમત છે પ્લસ y એક આ બાજુ આવે તો કેવા થઈ જાય માઇનસ તો હું અહીંથી જો માઇનસ કરી બરાબર 0 a1 અહીંયા 1 એ b1 અહીંયા c એટલે c1 1 આવશે એવી જ રીતે 2k - 1 x - k - 1 y આ જે પછી આ બાજુ આવતા માઇનસ થઈ જાય બરાબર 0 આને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવી દો રકમ તમારી ચોપડીમાં છે જોજો એ અલગ હશે આને મેં પ્રમાણિત સ્વરૂપ કરી અને દાખલો સ્ટાર્ટ કર્યો છે ઉકેલ ન હોય એવી માહિતી આપે છે એટલે આ રીતે દર્શાવો અનંત ઉકેલ હોય તો આ રીતે દર્શાવો પરંતુ ઉકેલ ન હોય એવું કે ત્યારે માત્ર આ બેને જ સરખાવવાના આ બે પદને સરખાવવા બે પદને સરખાવવા માટે આપણે શું કરીશું પેલા એ પદ ગોઠવીશું ચલો તો હવે a1 બરાબર 3 મૂકો છેદમાં a2 બરાબર મૂકો 2k માઇનસ 1 બરાબર b1 ની જગ્યાએ કઈ નથી તો અહીંયા 1 મૂકો b2 બરાબર મૂકો k માઇનસ 1 નોટ ઇક્વલ ટુ c1 ની જગ્યાએ મૂકો 1 c2 ની જગ્યાએ મૂકો 2k પ્લસ 1 પરંતુ આપણે સરખામણી આ બે ની જ કરવાની છે અને એ બે ને આધારે આપણે k ની કિંમત શોધવાની છે તો જોઈ લઈએ 3 છેદમાં 2k માઇનસ 1 બરાબર 1 છેદમાં k માઇનસ 1 ચોકડી ગુણાકાર કરીએ ચોકડી ગુણાકાર કરતા આપણે ખ્યાલ આવશે કે k ની કિંમત કઈ છે કે જેના દ્વારા ઉકેલ નથી મળતો 3 ચોકડી ગુણાકાર ગુણ્યા k - 1 બરાબર 2k માઇનસ 1 નો ગુણાકાર 1 સાથે 1 કૌંસમાં 2k માઇનસ 1 ચલો અંદર કૌંસની અંદર ગુણાકાર કરીએ 3 ગુણ્યા k 3k માઇનસ 3 એકા 3
एक नो कोई पण पद साथे गुणाकार करो तो एनो एक फिक्स જ આવે एक गुणिया बे तो बे के एक ही का एक अबे શું કરશો k ની કિંમત શું પડે છે તો બરાબર ની બંને સાઈડ માં k કઈ જગ્યાએ મોટા છે 3k તો 2k ને આ બાજુ પહેલા આપણે બરાબર કરીએ 3k 2k આ બાજુ આવશે તો પ્લસ છે તો શું થઈ જશે માઈનસ 2k 3 આ બાજુ માઈનસ છે પ્લસ થઈ જશે माइनस वन के के वाला पद एक बाजू अचल पद की संख्या एक बाजू त्रण के माथी टू के जैसे के त्रण माथी एक जैसे बे के बराबर बे के नी कई कीमत के नी बे नंबर की कीमत बे कीमत माटे उकेल नहीं मिले अबे के बराबर बे कीमत माटे उकेल न मिले आटलू दर्शावानु छे आपणे दाखला नंबर बे नी अंदर बे तो अने बीजो जो दाखला आप बने दाखला सेम टू सेम आ रीते था तो कोई जो चेंज ना आए दाखला नंबर 3 अगर आपने सीखी कि आप 3.5 के अंदर दाखला नंबर 1 के अंदर जो चार दाखला चौकड़ी गुणा करना सेम यानी जो दाखला सेम टू सेम समझे जो ये आप नीचे ना सुरेख समीकरण युग्मनो ओके चौकड़ी गुणा करने के लिए मिलो ये समीकरण 6 एक समीकरण 1 और यहां पे चौकड़ी गुणाकार की रीत जारे पर तुमने केवा में आवे त्यारे सर्वप्रथम समीकरण ने प्रमाणित स्वरूप में गोठवा पड़े तो प्रमाणित स्वरूप में समीकरण प्रमाणित स्वरूप એટલે શું કે 8x + 5y और 9 ના બાજુ આવી જાય -9 = 0 જે આપણે અહીંયા કર્યું એ રીતે અહીંયા 3x प्लस 2y चारा बाजू से माइनस बराबर 0 प्रमाणित स्वरूप दाखलो स्टार्ट करिए હવે चौकड़ी गुणाकार ની અંદર લખાશે x અહીં x છે તો x बराबर y बराबर 1 चलो x ના પદમાં સહગુણક લખવાના હોય ત્યારે x ના સહગુણક ધ્યાનમાં નહીં રાખવા અહીંથી આ મૂકી દો અથવા થમ રાખી દો 5b -9 -4 y ના કોલમ લખવાનું છે તો y ધ્યાનમાં નહીં લેવાનું -9 -4 8 અને 3 અચલ પદ એટલે આ ધ્યાનમાં એ નહીં લેવાનું 8 3 5 2 ચાલ આવી ગયું x નું કોલમ નહીં જાણવું 5b -9 4 y હોય તો y ધ્યાનમાં નહીં લેવાનું -9 -4 8 3 છેલ્લું અચલ પદ એ ધ્યાનમાં લેવું 8 3 5b તો છે 8 3 5 હવે એનો ચોકડી ગુણાકાર કરવાનો છે x બરાબર y બરાબર 1 આની અંદર એક પોઈન્ટ ધ્યાનમાં રાખવાનું તમારે સૂત્રની નિશાની માઇનસ પહેલાથી મૂકી દેવાની જ્યારે તમે આનો ગુણાકાર કરશો ત્યારે માઇનસ માં આવશે ત્યારે મેન મિસ્ટેક છોકરાઓની બધાની ત્યાં થાય છે ચોકડી ગુણાકાર કરી 5 6 20 -20 કૌંસમાં લખો માઇનસ રકમ કૌંસમાં લખવાની 9 2 18 -18 9 3 27 -27 8 4 32 -32 8 2 16 અને 5 3 15 ચલો જોઈએ x બરાબર y बराबर 1 बराबर -20 -- प्लस 18 -27 -- प्लस 32 16 માંથી 15 જાય તો કેટલા આવશે 1 સેમ એ રીતે જ અહીંયા ચલો 20 માઈનસ છે પ્લસ 18 છે એટલે 20 માંથી 18 જશે તો 2 વધે પણ કેવા મોટી રકમની નિશાની -20 માંથી પ્લસ 18 થાય એટલે -2 27 માંથી પ્લસ 32 32 માંથી 27 જાય એટલે 3 અને 2 5 અને અહીંયા 1 ના 1 હવે શું x અને y ની કિંમત શું સમીકરણનો ઉકેલ એટલે x અને y ની કિંમત શોધવાની તો પહેલા બરાબર પણ આ પર અને કરીને લખવાનું 2 ભાગ પાડી દો x अपॉन माइनस बी बराबर एक छेद माइ अने बीजा बराबर पण आप એટલે y छेद मा 5 बराबर एक छेद माइ बीजा बराबर पण आप चलो एकांतर प्रमाण लेके
माइनस बी नो गुणाकार एक साथ करता है यहाँ एक्स बराबर माइनस बी गुणिया एक छेदमा एक तो एक्स बराबर माइनस बी एक आप छेदमा एक ना लगो तो चाल एक्स की कीमत आई माइनस बी એવી રીતે વાય સાથે સરખાઈએ વાય નો ગુણાકાર વાય અપોન પાંચ બરાબર એક છેદમાં એક તો પાંચ નો ગુણાકાર એક સાથે કરતા વાય બરાબર પાંચ ગુણ્યા એક છેદમાં એક વાય બરાબર પાંચ એકા પાંચ છેદમાં એક લખો કે ના લખો ચાલે તો સમીકરણ યુગ્મ ઉકેલ એક્સ વાય એક્સ ની કિંમત આવી માઇનસ બે વાય ની કિંમત આવી પાંચ तो विद्यार्थी मित्रों आ दाखला बे वक्त रफ काम ની અંદર અથવા બીજા કોઈ ચોપડો હોય પ્રેક્ટિસ નો એમાં ગણજો આની જેવા બીજા દાખલા આપણે તમને હોમવર્ક માં આપીશું અને નવા લેક્ચર માં નવા પોઈન્ટ સાથે મળીશું ત્યાં સુધી વિરામ લઈએ।